हेलो फ्रेंड्स, हूँ जे जे पटेल फ्रॉम पायोनियर स्कूल ऑफ साइंस। आपनों स्वागत करू छू। विद्यार्थी मित्रों, आपणे આગળના લેક્ચરની અંદર વિદ્યુત કોષોનું શ્રેણી જોડાણ આપણે ભણ્યા હતા। હવે આપણે આજે વિદ્યુત કોષોનું સમાંતર જોડાણ આપણે ભણીએ। એના માટે સમતુલ્ય EMF, સમતુલ્ય આંતરિક અવરોધ કેવી રીતે ક્લિયર થાય, કેવી રીતે આપણે એના સૂત્રો લખી શકીએ, પ્રવાહનું સૂત્ર કેવી રીતે લખી શકીએ, તો આ બધી બાબતોની ચોખવટ આપણે આજે કરીએ છીએ। તો આપણે અહીં શરૂઆત કરીએ આજે વિદ્યુત કોષોનું। વિદ્યુત કોષોનું સમાંતર જોડાણ, વિદ્યુત કોષોનું સમાંતર જોડાણ। તમે આગળ ઉપર આપણે જે શ્રેણી જોડાણની વાત કરી હતી એ બાબત તમે ઘરે ક્લિયર કરી દીધી હશે। તમે બધા સ્ટેપ કેવી રીતે હા તે બધું સમજી લીધું હશે। સૂત્ર કેવી રીતે બને છે, સૂત્રનો યુઝ કેવી રીતે, આપણે એક્ઝામ્પલ પણ ગણ્યો હતો બરાબર, એટલે તમે એ બાબતો જરા ક્લિયર કરી દીધી હશે। આપણે એ પ્રમાણે કહીએ તો અહીં એનાથી આગળ આપણે વધીએ છીએ। આપણે આજે વિદ્યુત કોષોનું સમાંતર જોડાણ બરાબર છે એ પ્રમાણે આપણે એને ધ્યાનમાં લઈએ અને એને ક્લિયર કરીએ। તો ચલો, તો અહીં હું આપણે જેમ શ્રેણી જોડાણની વાત કરતા હતા, તો એવી જ રીતે હું અહીં બે વિદ્યુત કોષો લઉં છું। આપણે પહેલા બે વિદ્યુત કોષો માટે વિચારીએ અને પછી એવી રીતે n માટે પણ આપણે પછી સૂત્ર લખીશું। તો એ મુજબ આપણે અહીંયા ધ્યાનમાં લઈએ તો અહીં એપ્સિલોન વન અને આંતરિક અવરોધ આર વન છે એવો એક વિદ્યુત કોષ અને એપ્સિલોન ટુ અને આંતરિક અવરોધ આર ટુ છે એવો હું બીજો વિદ્યુત કોષ, આમ આ પ્રકારે બે વિદ્યુત કોષ લઉં છું। અને આ વિદ્યુત કોષોને હું કેવી રીતે જોઉં, તો જુઓ ધારો કે આ પ્રકારે આ એક વિદ્યુત કોષ એપ્સિલોન વન અને આર વન, આ બીજો વિદ્યુત કોષ એપ્સિલોન ટુ અને આર ટુ। હવે આ બંને વિદ્યુત કોષોને હું કેવી રીતે જોડું છું, તો બંને વિદ્યુત કોષોને એવી રીતે જોડું કે એના ધ્રુવના એક તરફના છેડા બરાબર છે, એને આપણે એ પ્રકારે એને કમ્બાઈન કરીએ અને અહીં આ બીજી તરફના છેડાઓ એને જોડી દઈએ। ક્લિયર? ઓકે, આ પ્રકારે એપ્સિલોન વન આર વન એપ્સિલોન ટુ આર ટુ। આ જ વસ્તુ તમે આ રીતે પણ દર્શાવી શકો છો, આ છેડાઓ બરાબર અહીંયાથી આ એક વિદ્યુત કોષ ખ્યાલ આવ્યો બરાબર, આ એપ્સિલોન વન આંતરિક અવરોધ આર વન, એપ્સિલોન ટુ EMF ને આંતરિક અવરોધ આર ટુ, તો આ જ પરિપથે આ રહ્યો છે બરાબર। એટલે તમને જુદી જુદી રીતે બાબતો જોવા મળે કે ભાઈ આ રીતે બે વિદ્યુત કોષો છે એના એક બાજુના ધ્રુવોને આપણે ભેગા કરીએ અને અહીંયા એક બાજુના ધ્રુવોને ભેગા કરીએ। અહીં હું એ પ્રકારે પોઈન્ટ દર્શાવું, ચલો અહીં આ એ કહું, આને હું બી વન કહું, આને હું બી ટુ કહું અને આ પોઈન્ટ ને હું સી કહું। ચલો એ જ રીતે અહીં પણ આ પોઈન્ટ જે છે એને એ કહું, આ જે છે એને બી વન કહું, આને હું બી ટુ કહું બરાબર અને આ પોઈન્ટ છે એને સી કહું। ચલો ક્લિયર? ઓકે, બે એક જ બાબતો છે, બંને એક જ પરિપથો છે। હવે બીજી બાબત, મેં અહીં જુઓ તો વિદ્યુત કોષોના ધન ધ્રુવો હતા બંનેના, એને એક બાજુ ભેગા કરે અને ઋણ ધ્રુવ ને
તો તમે બદલી શકો છો ચહેરા, બરાબર? આપણે જેમ પેલું વિરોધક ને સહાયક લેવા એવી વસ્તુ છે અહીંયા, કે આને આમ ચેન્જ કર દો, તો અહીં ધન અને આનો ઋણ, એટલે હું પેલા સૂત્ર મેળવાવું, પછી ચેન્જ કરીને શું સૂત્ર મળશે, શું ફેરફાર, એ પણ હું તમને સમજાવીશ, બરાબર? ચલો અહીં હવે આ જે વિદ્યુત કોષ છે, પેલો વિદ્યુત કોષ, એમાંથી પ્રવાહ આઈ વન, આમાંથી પ્રવાહ આઈ ટુ, અને અહીંયા ભેગો થઈ પ્રવાહ આઈ થશે, આઈ વન અને આઈ ટુ બેનો ભેગો થઈ, તેમ એવી સ્થિતિ અહીંયા બરાબર છે, એ પ્રકારે તમે અહીં દર્શાવી શકો આઈ વન આઈ ટુ અને ભેગો થઈને પ્રવાહ કેટલો આઈ થશે, બરાબર છે? તો આ પ્રકારે જોઈએ તો અહીં બાબત આપણે વિચારીએ નહીં, એ રીતે આને ધ્યાનમાં લઈએ. તો મેં બે વિદ્યુત કોષો લીધા, હવે આ બે વિદ્યુત કોષોના એક બાજુના ધ્રુવોને મીન્સ અહીંયા આ રીતે ભેગા જોડીએ છીએ, બીજા બાજુના ધ્રુવ આ રીતે ભેગા, આ પ્રકારનું જે જોડાણ થાય તો એ વિદ્યુત કોષોનું શું કહેવાય, સમાંતર જોડાણ કહેવાય. બીજી બાબત એ છે અહીં પ્રવાહનું નિર્માણ થશે, તો આમાંથી પહેલામાં પ્રવાહ આઈ વન કહું, બીજામાં આઈ ટુ કહું, બેનો સરવાળો થઈ કેટલો થશે, આઈ હું અહીંયા દર્શાવું છું. તો આ પ્રકારે આપણે બાબત અહીં વિચારી. તો અહીં પહેલા તો આ જે બાબત છે એના ઉપરથી આપણે અહીંયા ક્લિયર કરીએ, પહેલું અહીં તમે લખી શકો છો આઈ બરાબર આઈ વન પ્લસ આઈ ટુ, આઈ બરાબર આઈ વન પ્લસ આઈ ટુ, આને નંબર એક આપી દો, આને નંબર એક આપી દો. ચલો ક્લિયર. હવે બીજી બાબત, અહીં મેં બી વન બિંદુ લીધું છે, બે માંથી ગમે તે એક આકૃતિ દો, આ બે બે નહીં દોરવાની, તમારે માની લો થિયરી ક્યાંય પૂછાય છે તો તમારે બે આકૃતિ નથી દોરવાની, ગમે તે એક આકૃતિ દોરવાની, બરાબર? પણ આવી રીતે હોય શકે એટલે તમને સમજાવવા માટે મેં દોર્યું છે. તો ચલો અહીં તો બી વન બિંદુ છે, તો બી વન પાસે વિદ્યુત સ્થિતિમાં, બી વન પાસે વિદ્યુત સ્થિતિમાં એને હું બી વન કહું. ચલો તમારે માની લો બી બી વન કહેવું હોય તો અહીં કોઈ વાંધો નહીં, બી બી વન કહો, બી વન કહો, બરાબર છે? ચલો એ જ રીતે બી ટુ, તો બી ટુ પાસે વિદ્યુત સ્થિતિમાં એને હું બી ટુ કહું, એટલે તમારે બી બી ટુ કેવું હોય તો એ વાંધો, ઓકે? ચલો તો હવે આના ઉપરથી તમે જુઓ કે અહીં આ બી વન અને બી ટુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હું બી લઉં, બી વન અને બી ટુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હું શું લઉં છું, બી. જોજો આ પરિપથ જોડેલો નથી કોઈ, બરાબર છે? આ બી વન અને બી ટુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, તો હું એને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બી કહું, બરાબર? તો હવે આપણે પ્રથમ વિદ્યુત કોષ માટે પણ બી કહેવાનું અને બીજા વિદ્યુત કોષ માટે પણ બી કહેવાનું, ક્લિયર? પ્રથમ વિદ્યુત કોષ માટે પણ બી કહેવાશે અને બીજા વિદ્યુત કોષ માટે પણ શું કહેવાશે, બી કહેવાશે. તો આપણે અહીં લખીશું, બરાબર, આના ઉપરથી અહીંયા હું લખું છું બી વન અને બી ટુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે કે પોટેન્શિયલ ડિફરન્સ, હું શાબ્દિક નથી લખતું પણ આ રીતે લખું છું, પોટેન્શિયલ ડિફરન્સ, તો V બરાબર, V બરાબર શું લખીશ, V1 માઇનસ V2 અથવા VB1 માઇનસ VB2. હું હવે આ એકલું V1 માઇનસ V2 અહીંયા એ પ્રકારે દર્શાવું, ઓકે? તો આના ઉપરથી આપણે હવે બાબત વિચારીએ એ કે B1 અને B2 વચ્ચેનો પોટેન્શિયલ, તો હું એક પ્રકારે આ પોટેન્શિયલ ડિફરન્સ એટલે એક રીતે ટર્મિનલ વોલ્ટેજ જ કહેવાશે, શું કહેવાશે, ટર્મિનલ વોલ્ટેજ જ કહેવાશે. તો આપણે હવે પ્રથમ વિદ્યુત કોષ માટે ટર્મિનલ વોલ્ટેજ ની વાત કરીએ, બીજા વિદ્યુત કોષ માટે ટર્મિનલ વોલ્ટેજ ની વાત કરીએ, તો અહીંયા લખું છું પ્રથમ વિદ્યુત કોષ માટે. ચલો તો પ્રથમ વિદ્યુત કોષ માટે શું લખાશે, તો અહીંયા હું લખું છું V બરાબર VB1 માઇનસ VB2 ઇઝ ઇક્વલ ટુ, ચલો હવે VB1 માઇનસ VB2 ના લખું તો આ ચાલે, એટલું V બરાબર કરી લખી દઉં તો આ ચાલશે. તો અહીંયા હું એ રીતે જ લખું હવે, એટલે તમે ક્લિયર જ થઈ જાય, બરાબર છે? તો V બરાબર પ્રથમ વિદ્યુત કોષ માટે V બરાબર, તો ચલો શું લખાશે, તો પેલા વિદ્યુત, તો આપણું ટર્મિનલ વોલ્ટેજ માટે સૂત્ર હતું V બરાબર એપ્સિલોન માઇનસ IR. તો અહીં પહેલો વિદ્યુત કોષ હોય કે બીજો વિદ્યુત કોષ હોય, આ તો V છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તો V છે, તો V બરાબર એપ્સિલોન પહેલા વિદ્યુત કોષ, તો એપ્સિલોન
जगह एप्सिलॉन वन माइनस, चलो पहला विद्युत कोष में वहेतो प्रवाह केटलो आई वन, तो आई वन अने पहला विद्युत कोष नो आंतरिक अवरोध केटलो आर वन, बोलो खबर पड़ी। तो प्रथम विद्युत कोष माटे आपणे अहीं आ प्रकारे सूत्र दर्शावीए एने क्लियर करिए, बराबर छे। चलो हवे आमांथी हुं आई वन प्रवाह ने करता बनाई दू, એટલે આપણે i1 ની જગ્યાએ માની લો આ સમીકરણમાં i1 ની કિંમત મૂકવી છે, તો i1 બરાબર શું મૂકાય તો એ આના ઉપરથી ખબર પડી જાય। તો હું આના ઉપરથી અહીંયા લખું છું, બરાબર છે i1 r1 આને હું પેલી બાજુ લઈ જઉં, એટલે e ઇક્વલ ટુ v આ બાજુ આવશે, તો એપ્સિલોન 1 v આ i1 r1 આ બાજુ જશે એટલે માઇનસ નું પ્લસ થશે, અને v આ બાજુ આવશે એટલે પ્લસ નું માઇનસ થશે એપ્સિલોન। तो हवे i1, i1 बराबर तो एप्सिलॉन वन माइनस वी अपन आर वन, i1 बराबर एप्सिलॉन वन माइनस वी अपन आर वन। तो तमे आ रीते i1 बराबर तमे दर्शावी शकशो, बोलो खबर पड़ी क्लियर, आ रीते तमे सूत्र मेळवी शको छो। चलो एनाथी आगळ हवे बीजा विद्युत कोषमां, बीजा विद्युत कोष माटे, चलो तो सूत्र एना माटे वी ज लखाशे, बराबर तो लखी अही एप्सिलॉन 2 बीजा विद्युत कोष माटे, एप्सिलॉन 2 माइनस i2 r2, खबर पड़ी क्लियर। बीजा विद्युत कोष माटे आपणे ए प्रमाणे अहीं दर्शावीए, तो आना ऊपरथी जेम सूत्र छे वी, तो चलो एना ऊपर जो सीधुं ज अहीं सूत्र लखी दो, i2 बराबर एप्सिलॉन 2 माइनस वी अपन आर 2, क्लियर ओके। तो आपणे अहीं आ रीते i1 अने i2 ना बंने ना सूत्रो अहीं दर्शावी शकीए छीए। चलो i1 अने i2 बंने ने समीकरण एक मां मूकी दो, समीकरण एक परथी, चलो तो अहीं लखू समीकरण एक परथी शुं लखाशे, चलो तो i बराबर, चलो i1 नी जग्याए मूकू बराबर, तो एप्सिलॉन वन माइनस वी अपन आर वन, एप्सिलॉन वन माइनस वी अपन आर वन। चलो ए उपरांत आपणे अहींया वात करिए तो शुं लखाशे बीजू आई टू, तो प्लस एप्सिलॉन टू माइनस वी अपन आर टू। चलो आनु सादु रूप आपणे विचारीए, रीते स्वरूप लाइए तो एप्सिलॉन वन अपन आर वन माइनस वी अपन आर वन, आर वन आर वन अलग करू, प्लस एप्सिलॉन टू अपन आर टू माइनस वी अपन आर टू, माइनस वी अपन आर टू। चलो तो ओके, देयरफॉर आई बराबर, आई बराबर, चलो आपने यहाँ विचारिए तो हवे एप्सिलॉन आप भेगा करो वी वालू भेगू करो, तो एप्सिलॉन वन आर वन प्लस एप्सिलॉन टू आर टू, क्लियर। હવે આ v વાળા પદો, તો માઇનસ v અપન r1 માઇનસ v અપન r2, તો આમાંથી હું માઇનસ v કોમન જાય તો 1 અપન r1 પ્લસ 1 અપન r2, બોલો ખબર પડી કે ના પડી। તો અહીંયા હું લખું છું માઇનસ v કૌંસમાં 1 અપન r1 પ્લસ 1 અપન r2। તો તમે આ રીતે આ બાબત વિચારી શકો, બોલો સમજ પડી। ચલો આને હું થોડું સરળ સ્વરૂપ લઈ જાઉં, તો i બરાબર, ચલો આનો તો એપ્સિલોન 1 r2 પ્લસ એપ્સિલોન 2 r1 અપન r1 ઇનટુ r2 માઈનસ v અહીંયા r1 પ્લસ r2 અપન r1 ઇનટુ r2, ચલો આવું લખી શકાય। હવે હું આમાં v ને મારે કરતા બનાવું, બરાબર છે, તો v ને હું કરતા બનાવ, બરાબર, તો એ પ્રમાણે સાદું રૂપ થોડું વધારે લખું છું અહીંયા, ચલો માઇનસ v આ બાજુ જશે, તો v r1 પ્લસ r2 ભાગ્યા r1 ઇન્ટુ r2 ઇઝ ઇક્વલ ટુ, આ ઉઠાઈને આ બાજુ લઈ ગયો છું, તો હવે i આ બાજુ આવશે, આ તો એમને એમ જ લખું છું, એપ્સિલોન 1 r2 પ્લસ એપ્સિલોન 2 r1 ભાગ્યા r1 ઇન્ટુ r2, અને i આ બાજુ આવશે તો માઇનસ r2, ઓકે। હવે શું કરો, મારે એટલું v જોઈએ છે, તો આખા સમીકરણને r1 પ્લસ r2 ભાગ્યા r1 ઇન્ટુ r2 વડે ગુણો, તો હું આનો સાદું રૂપ આપું તો આવું થશે v બરાબર
चलो तो आर वन प्लस आर टू, आर वन इंटू आर टू तो जतु रहते એટલે અહીંયા આવું વધશે એપ્સિલોન 1 આર 2 પ્લસ એપ્સિલોન 2 આર 1 અપન આર 1 પ્લસ આર 2 આર 1 પ્લસ આર 2 માઈનસ આઈ. ચલો અહીં શું રહેશે આર 1 ઇન્ટુ આર 2 બરાબર છે. આ પ્રકારે આપણે બાબત અહીંયા વિચારીએ તો અહીં આર 1 ઇન્ટુ આર 2 ભાગ્યા R1 plus खबर पड़ी क्लियर. तो आ रीते अहीं आ जे बाबत छे तमे एने अहीं समझी शको छो एने क्लियर करी शको छो. तो आ रीते आपणे बाबत तमे दर्शावो छो अने ए प्रमाणे एने क्लियर थाय. तो आ रीते आ बाबत आपणे विचारी बराबर छे. तो अहीं आवी रीते એટલે તો હું R1 into R2 આખું ગુણાયું ને એ પ્રકારે R1 plus R2 આ રીતે નીચે. તો તમને અહીં આ રીતે V બરાબર સૂત્ર મળશે. V બરાબર સૂત્ર મળશે. આને હું સમીકરણ નંબર 2 આપું છું. હવે આપણે વાત કરીએ તો આનો સમતુલ્ય, આનો સમતુલ્ય આપણે આ રીતે વિચારી લઈએ. ઓકે, આ A આ C એપ્સિલોન ઇક્વિવેલન્ટ અને આર ઇક્વિવેલન્ટ, એપ્સિલોન ઇક્વિવેલન્ટ અને આર ઇક્વિવેલન્ટ. તો આપણે એ મુજબ અહીં લખીશું. તો આના માટે તો સૂત્ર શું લખાશે, વી બરાબર ચલો એપ્સિલોન ઇક્વિવેલન્ટ માઇનસ આઈ આર ઇક્વિવેલન્ટ. આને હું સમીકરણ નંબર 3 આપું છું. સમીકરણ 2 અને 3 ને તમે સરખાવશો, સમીકરણ 2 અને 3 ને તમે સરખાવશો તો એ પ્રકારે તમને એપ્સિલોન ઇક્વિવેલન્ટ બરાબર એટલે કે આ બે વિદ્યુત કોષોનું સમતુલ્ય EMF આ સૂત્ર મુજબ એપ્સિલોન 1 R2 પ્લસ એપ્સિલોન 2 R1 અપન R1 પ્લસ R2 તમે આ રીતે દર્શાવી શકશો. ક્લિયર? ઓકે, હું આને સરળ સ્વરૂપમાં પણ કેવી રીતે બાબતો વિચારાય છે એનું બીજું એક સૂત્ર પણ હું તમને સમજાવી છે બરાબર છે. પણ આપણે આ રીતે બાબત વિચારીએ છીએ બરાબર છે. અહીં આર ઇક્વિવેલન્ટ બરાબર છે, અહીં આર ઇક્વિવેલન્ટ તો આર ઇક્વિવેલન્ટ કેટલું થશે તો આર વન ઇન્ટુ આર ટુ ભાગ્યા આર વન પ્લસ આર ટુ બરાબર છે. આને તમે એટલે ટૂંકમાં આર ઇક્વિવેલન્ટ તમે આ રીતે લખી શકો. આને તમે આ રીતે 1 અપન આર ઇક્વિવેલન્ટ બરાબર લખી શકો, 1 અપન આર 1 પ્લસ 1 અપન આર 2. તો આ રીતે પણ તમે બાબત એને દર્શાવી શકો છો. તો સમીકરણ 2 અને 3 ને તમે સરખાવશો તો આ બે વિદ્યુત કોષોનું સમતુલ્ય EMF તો આ સૂત્ર મુજબ મળશે. અને કહીએ તો આ રીતે તમે એને દર્શાવી શકો. બોલો, સમજ પડે છે? તો આ રીતે તમારે એને ધ્યાનમાં રાખવાનું થાય. ચલો, તો એ રીતે બાબત તમે વિચારી એને ક્લિયર કર્યું બરાબર છે. તો આ રીતે ધ્યાન રાખવું. હવે હું આ જવા દઉં છું. આનાથી આગળ સાબિતની વાત કરી રહ્યો છું. તમે તમારી નોટમાં લખી દીધું હશે એ પ્રકાર. ઓકે, હવે આપણે અહીંયા વાત કરીએ તો અહીંયા મેં તમને આના ઉપરથી જે વાત કરી તો 1 અપન આર ઇક્વિવેલન્ટ બરાબર 1 અપન આર 1 પ્લસ 1 અપન આર 2 બે વિદ્યુત કોષો માટે. તો તમે આ પ્રકારે બાબત લખી શકો છો એટલે એ રીતે તમને ધ્યાન રહે બરાબર છે. ચલો, હવે માની લો કે હું એપ્સિલોન ઇક્વિવેલન્ટને આર ઇક્વિવેલન્ટ વડે ભાગું તો મને શું મળશે? તો જરા જુઓ, એપ્સિલોન ઇક્વિવેલન્ટ ને આર ઇક્વિવેલન્ટ વડે ભાગ તો આના ભાગ્યા, તો જુઓ આ ના ભાગ્યા કરશો તો આર વન પ્લસ આર ટુ આર વન છેદ અંશમાં જશે. તો હું અહીં આના ઉપરથી લખું છું આ
एप्सिलॉन इक्विवेलेंट अपन आर इक्विवेलेंट बराबर तो आनो ભાગાકાર કરશો એટલે r1 r2 r1 r2 કેનો છેદ અંશમાં જશે એટલે આ બે ઉડી જશે તો આના ભાગ્યા r હશે તો અહીંયા હું લખું છું એપ્સિલોન 1 r2 એપ્સિલોન 2 r1 અપન r1 r2 r1 r2 બોલો ખબર પડી ક્લિયર તો તમે આ પ્રમાણે બાબત હવે આને થોડું સાદું રૂપ આપું અલગ અલગ ભાગી દઉં तो શું લખાશે એપ્સિલોન ઇક્વિવેલેન્ટ અપન r ઇક્વિવેલેન્ટ બરાબર ચલો આના ભાગ્યા આ કરો તો r2 ઉડી જશે તો એપ્સિલોન 1 અપન r1 પ્લસ આને ભાગો તો એપ્સિલોન 2 અપન r2 બોલો ખબર પડી તો આ રીતે આ મે બે વિદ્યુત કોષ માટે ધ્યાનમાં લીધું બરાબર આ મે કોના માટે ધ્યાનમાં લીધું છે બે વિદ્યુત કોષ માટે તો આ રીતે બાબત તમે વિચારી શકો બોલો સમજ પડી क्लियर तो ये रीते तुम्हारे ने ध्यान रखवानो छे आ समीकरण v बराबर एप्सिलॉन इक्विवेलेंट माइनस i r इक्विवेलेंट तुम्हें आ रीते बाबत विचारी सको ओके एप्सिलॉन इक्विवेलेंट r इक्विवेलेंट आ બધી बाबत ध्यान રાખવાની चलो હવે તો મે આ જુદા જુદા સ્વરૂપોની વાત કરી હવે હું વાત કરું છું n વિદ્યુત કોષ બરાબર ના સમાંતર चलो n विद्युत कोषो ना समांतर जोड़ाण माटे बात करू तो चलो अही एप्सिलॉन 1 एप्सिलॉन 2 अप टू एप्सिलॉन n बराबर छे अने आंतरिक अवरोध एना आंतरिक अवरोध ए प्रकारे हूं लखू छु r1 r2 अप टू rn चलो आ बधा विद्युत कोषो ने जेम आपणे आगळ ऊपर વિચારીએ એમ શ્રેણી જોડાણ સોરી समांतर जोड़ाण करो तो आ सूत्र व्यापक रीते શું લખી શકાય तो જુઓ આ સૂત્ર n विद्युत कोषो एप्सिलॉन इक्विवेलेंट अपन r इक्विवेलेंट इज इक्वल टू एप्सिलॉन 1 r1 प्लस एप्सिलॉन 2 r2 प्लस अप टू n टू दी एप्सिलॉन n rn एप्सिलॉन n rn તમે આ પ્રમાણે બાબત દર્શાવી શકો છો ઓકે n વિદ્યુત કોષો માટે ચલો આંતરિક અવરોધ તો 1 upon r equivalent તો 1 upon r1 प्लस 1 upon r2 प्लस अप टू 1 upon rn क्लियर तो आ रीते आपने n विद्युत कोषो माटे आंतरिक अवरोध नु पण सूत्र तमे दर्शावी सको बोलो खबर पड़ी ख्याल आवे छे तो आ रीते तमारे ए बाबत ध्यान में राखवानी हवे हूँ सूत्र अहीं आगर वधारु छु बाबतो अने ए रीते आपणे एने क्लियर करीए छे तो नोट करीने हूँ अहीं दर्शावु छु तो तमने आ बाबत विचारवानी अने बराबर क्लियर करवानी चलो n समान ईएमएफ अने समान आंतरिक अवरोध समान ईएमएफ अने समान आंतरिक अवरोध धरावता एन विद्युत कोषो एन विद्युत कोषो ने समांतर जोड़ाण विचारी एन विद्युत कोषो नो समांतर जोड़ा बराबर आ प्रमाणे आपणे बाबत छे जो जो ध्यान राखजो मारे खाली जो बे विद्युत को आ बे विद्युत कोषो छे ने अहीं जो जो ध्यान राखजो अहीं आ सूत्र बे विद्युत कोषो माटे छे मारे खाली बे विद्युत कोषो समान मूल्यना होय ने तो एना माटे आ सूत्र लखवू होय तो शुं तो ए पण हूं क्लियर करी शकुं छुं तो अहीं दर्शाव बे विद्युत कोषो आ खाली बे विद्युत कोषो बराबर छे तो एनी अंदर सहज सीधी बाबत छे के एप्सिलॉन इक्विवेलेंट बराबर बे विद्युत એવું ને હું તમે n વિદ્યુત કોષો માટે તો એપ્સિલોન અને આ એપ્સિલોન 1 ની જગ્યાએ હું બધા માટે એ રીતે વસ્તુ વિચારું બરાબર છે તો એપ્સિલોન 1 ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન 2 ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન r1 ઇઝ ઇક્વલ ટુ r2 ઇઝ ઇક્વલ ટુ r જે હું અહીંયા મે એ રીત સૂત્ર કોના માટે આપવાનું છે એ રીતે बराबर के n विद्युत कोषो माटे पण आवानो छे पण खाली हूँ पहला बे विद्युत कोषो माटे बात करू पछी एना भी हूँ व्यापक रीते बराबर धरावता बे विद्युत चला चलो बे विद्युत कोषो बे विद्युत कोषो नो तो आ रीते पछी हूँ n माटे दर्शाई दू तो एप्सिलॉन के तो अहीं जुओ एप्सिलॉन r प्लस एप्सिलॉन r भाग्या
आर प्लस आर એટલે 2 आर क्लियर। तो અહીંયા જુઓ 2 એપ્સિલોન આર ભાગ્યા 2 આર 2 2 આર આર કેન્સલ એપ્સિલોન ખબર પડી ખ્યાલ આવે છે। તો આ રીતે આપણે અહીં બાબત વિચારીએ છીએ। ચલો આંતરિક અવરોધ, તો આંતરિક અવરોધ અહીંયા જુઓ બે વિદ્યુત કોષો માટે તો આર ઇક્વિવેલન્ટ પણ કેવા સમાન સમાન વિદ્યુત કોષો તો આર ઇક્વિવેલન્ટ તો આર પ્લસ આર એટલે આર સ્ક્વેર પ્લસ 2 આર તો આર સ્ક્વેર પ્લસ 2 આર તો એ પ્રમાણે r / 2 એક r જતો રહે ખબર પડી ક્લિયર। તો હવે હું આને n વિદ્યુત કોષ માટે વિચાર ચલો તો હવે હું આને n વિદ્યુત કોષ માટે વિચારું। ચલો આ એક આ બે એવી રીતે અપ ટુ n સુધી n વિદ્યુત કોષ નો આપણે જોડાણ વિચારીએ। એપ્સિલોન આ એપ્સિલોન આ એટલે બધા વિદ્યુત કોષો કેવા છે સરખા અને ચલો એને આ પ્રકારે જોઈન્ટ આપી દઈએ ખબર પડી પેલાની જેમ જ n વિદ્યુત કોષો છે આ પ્રકારે સમાંતરમાં જોડે। ચલો તો અહીં આ જે બાબત આપણે વિચારી રહ્યા છે તો આના માટે જેમ બે વિદ્યુત કોષો સમાન હતા તો એના માટે એપ્સિલોન ઇક્વિવેલન્ટ એપ્સિલોન જ આવ્યું તો એ જ રીતે આપણે અહીં લખીશું n સમાન વિદ્યુત કોષ માટે n સમાન વિદ્યુત કોષ માટે એપ્સિલોન ઇક્વિવેલન્ટ બરાબર એપ્સિલોન થશે ઓકે। ચલો પછી સમતુલ્ય સમતુલ્ય આંતરિક અવરોધ સમતુલ્ય આંતરિક અવરોધ તો આર ઇક્વિવેલન્ટ બરાબર આર / એન જુઓ બે વિદ્યુત કોષ હતા તો આર / ટુ થયું તો એન વિદ્યુત કોષ માટે આર / એન તમે લખી શકો ક્લિયર। હવે આપણે આ જે વિદ્યુત કોષનું જે જોડાણ છે એને બાહ્ય અવરોધ સાથે આપણે જોડી દઈએ બરાબર છે શું કરીએ આપણે એને બાહ્ય અવરોધ સાથે જોડી દઈએ તો અહીં આ પ્રવાહ આવી। હવે બીજું આ બધા અવરોધો સમાન છે તો સમાન છે તો આમાંથી વહેતો પ્રવાહ એ પ્રકારે આઈ ડેશ હું લઈ લઉં છું તો બધામાંથી પ્રવાહ કેવો આઈ ડેશ સમાન કેમ કે બધા સરખા છે હા આઈ ડેશ જે છે બધા ભેગા થઈને કેટલો થશે આઈ જેટલો થશે કેટલો થશે આઈ જેટલો તો હવે મારે અહીં આ આઈ પ્રવાહ મુખ્ય પ્રવાહ લખવો છે બરાબર છે તો મુખ્ય પ્રવાહ તો આઈ બરાબર સૂત્ર આપણું એપ્સિલોન ઇક્વિવેલન્ટ અપન યાદ કરો આર પ્લસ બાહ્ય અવરોધ હવે જોડાઈ ગયો છે આર બરાબર એટલે આમાંથી એ પ્રકારે પ્રવાહ તો આર પ્લસ આર ઇક્વિવેલન્ટ ખબર પડી। ચલો તો આપણે આની અંદર આ n વિદ્યુત કોષો માટે લખી રહ્યા છીએ તો અહીં i બરાબર લખીશું અને પછી વ્યાપક રીતે વસ્તુ છે એપ્સિલોન ઇક્વિવેલન્ટ તો એપ્સિલોન અપન r + સ્મોલ r / n તો તમે આ રીતે સૂત્ર દર્શાવી શકશો। હજુ આનું સાદું રૂપ આપો તો આ રીતે આ n અહીંયા ગુણો તો છેદમાં છેદ n ઉપર જતો રહે તો n એપ્સિલોન ભાગ્યા n કેપિટલ r સ્મોલ n કેપિટલ r + સ્મોલ r તો તમે આ જ આ સૂત્રને આ રીતે પણ લખી શકો છો ધ્યાન રાખજો દાખલો ગણાઈશું એ પ્રકારે તો આપણે એને ક્લિયર કરી શકીશું કે જેથી એ પ્રમાણે બાબત વિચારી શકાય બોલો ખબર પડી। હવે આ i મને મુખ્ય પ્રવાહ મળી ગયો એટલે આ જે કુલ પ્રવાહ તો મારે એ પ્રકારે દરેક બેટરી અથવા દરેક વિદ્યુત કોષમાં પ્રવાહ i' કેટલો તો i મળી જાય તો એના ઉપરથી લખી દરેક વિદ્યુત કોષમાં આંતરિક સોરી દરેક વિદ્યુત કોષમાં પ્રવાહ તો i ડેશ કેટલો કહેવાય તો i ડેશ એ તો કુલ થઈ n વિદ્યુત કોષો છે તો એકમાં i બધાનો ભેગો થઈ જાય તો i ડેશ એ એનો n નો ભાગ તો i / n ક્લિયર। તો ધ્યાન રાખજો બે વિદ્યુત કોષો હોય તો i / 2
ત્રણ વિદ્યુત કોષો હોય તો મુખ્ય પ્રવાહ આવ્યો એના ભાગ્યા ત્રણ વિદ્યુત કોષ, ખબર પડી? ક્લિયર? એટલે થ્રી. તો એ રીતે બાબત વિચારાશે. ચલો હવે અહીંયા લખીશું બાહ્ય અવરોધ ના બે છેડા વચ્ચેનો પીડી, બે છેડા વચ્ચેનો પીડી. તો બે છેડા વચ્ચેનો પીડી મારે વી અહીંયા વાત કરું તો વી બરાબર શું લખાશે? અહીંયા બે છેડા વચ્ચેનો પીડી. ક્લિયર? તો અહીંયા વી એ પ્રકારે લખી શકાય. બોલો ખબર પડી? તો આ રીતે તમે એને ધ્યાનમાં રાખી શકો છો. તો એ પ્રકારે હવે આપણે અહીંયા એક આગળ ઉપર મુજબ વિચાર્યા હતા એ રીતે આપણે અહીંયા બે કેસ પણ વિચારી લઈએ. બરાબર છે? એ મુજબ અહીં ધ્યાનમાં લઈએ. તો ચલો આ પ્રકારે જે સૂત્ર છે જુઓ, તો આમાં માની લો કે આપણે પહેલો કેસ વિચારીએ, એમાં લખ્યું આર ઇઝ મોર ગ્રેટર ધેન, મોર લેસ ધેન આર. બરાબર છે? એટલે એ પ્રકારે આપણે અહીંયા બાબત એને ક્લિયર કરીએ. બરાબર છે? આર એ કેપિટલ આર જે છે, બરાબર છે, એ પ્રકારે ઘણું નાનું છે. બરાબર છે? તો હવે એક વસ્તુ તમે વિચારજો, કેપિટલ આર એ આર કરતા નાનું છે ઘણું. બરાબર છે? તો એ મુજબ આપણે અહીં શું કરીશું? તો આને અવગણી દઈશું. બરાબર છે? તો અવગણી દઈશું. તો આપણે અહીં પ્રવાહ હોય તો પ્રવાહ I બરાબર શું લખાશે? તો પ્રવાહ I બરાબર અહીં n એપ્સિલોન બાય I બરાબર શું લખાશે? અહીં જરા જોઈ લેજો, જરા બાબત ક્લિયરલી સમજો એને. બરાબર છે? n એ પ્રકારે બાબત અહીંયા વિચારીએ તો r ઇઝ મોર લેસ ધેન સ્મોલ r. બરાબર છે? એ પ્રકારે આમ તો અહીં ઇક્વિવેલન્ટ આપણે બાબત અહીંયા વિચારીશું, એને ક્લિયર કરીશું. એટલે કામ કરો, r ઇક્વિવેલન્ટ, r ઇક્વિવેલન્ટ એટલે શું? r ઇક્વિવેલન્ટ એટલે r બાય n. આપણે અહીંયા r ઇક્વિવેલન્ટ વિચારીશું કે ભાઈ r એ r ઇક્વિવેલન્ટ કરતા ઘણો નાનો હોય. બરાબર છે? તો આ મુજબ અહીં એ રીતે આપણે અવગણીએ. બરાબર છે? તો i બરાબર હું અહીંયા લખી દઉં છું, r ઇક્વિવેલન્ટ એટલે r બાય n હોય તો i બરાબર n એપ્સિલોન. બોલો ખબર પડી? ક્લિયર? ચલો એનાથી આગળ કેસ 2. જો કેપિટલ R ઇઝ મોર ગ્રેટર ધેન R બાય N હોય તો. બરાબર છે? એ પ્રકારે તો એના માટે આપણે સૂત્ર અહીંયા શું લખીશું? તો I બરાબર શું લખીશું? N એપ્સિલોન બાય N. તો એપ્સિલોન બાય એપ્સિલોન બાય આ. તો તમે આ પ્રકારે કહીએ તો બાબત તમે વિચારી શકો છો, એને ક્લિયર કરી શકો છો. તો એ રીતે તમે એને ધ્યાનમાં રાખજો. તો મેં તમને અહીં આ જુદી જુદી બાબત અહીંયા ક્લિયર કરાવી અને આપણે એને સમજ્યા છીએ. તમે તમારી નોટની અંદર એ પ્રકારે એને ક્લિયર કરવું અને નોટ કરવું. ચલો હવે બીજી બાબત, આ તો મેં તમને ક્લિયર કરી બધી બાબત અહીંયા સમજાવી, પણ હવે આપણે પેલા વિદ્યુત કોષનો જે આપણે કહેવાય કે એના છેડાઓ આપણે ઉલટા જોડી દઈએ, તો એ વખતે સૂત્ર કઈ રીતે લખાય? તો આપણે એ પણ વસ્તુ અહીંયા વિચારીએ છીએ. ચલો તો અહીં આપણે એક બીજી બાબત પણ અહીંયા નોંધ રૂપે અહીંયા દર્શાવીએ છીએ. હવે એમાં જુઓ પેલામાં શું છે, અહીંયા આ આ રીતે હું દર્શાવું છું, આ એપ્સિલોન વન અને આ આર વન. હવે અહીં આપણે બીજો વિદ્યુત કોષ લઈએ, પણ એના છેડાઓ આ રીતે દર્શાવું છું, પેલા કરતા ઉલટા છે, એપ્સિલોન ટુ આર ટુ. ખબર પડી? તો આ સ્થિતિમાં બરાબર આને મેં આ રીતે જોડી છે. માની લો એપ્સિલોન વન ઇઝ ગ્રેટર ધેન એપ્સિલોન ટુ છે, આપણે એવી કોઈ નહીં, પણ માની લો અહીંયા છેડા મેં બદલ્યા છે. તો એપ્સિલોન વન બરાબર તો તમે એપ્સિલોન વન લખશો, પણ એપ્સિલોન ટુ બરાબર એની જગ્યાએ શું લખશો? માઇનસ એપ્સિલોન ટુ. તો આ સ્થિતિમાં, આ સ્થિતિમાં એપ્સિલોન ઇક્વિવેલન્ટ, તો તમે એનું સૂત્ર જરા જુઓ. તો એપ્સિલોન વન આર ટુ પ્લસ એપ્સિલોન ટુ આર વન ભાગ્યા આર વન પ્લસ આર ટુ, આવું હતું. બરાબર છે? આ રીતે સૂત્ર આપણે આમાં શું કરીશું, એપ્સિલોન ટુ ની જગ્યાએ શું મૂકી દઈશું? માઇનસ એપ્સિલોન ટુ. એટલે અહીંયા માઇનસ મૂકીશું એટલે પ્લસ માઇનસ માઇનસ. તો ખબર પડી શું ફરક પડે? ખ્યાલ આવે?
તો જો આ રીતનું જોડાણ હોય, આ પ્લસ છે આ માઇનસ, તો આ માઇનસ આ પ્લસ, આ રીતનું જોડાણ હોય તો એ વખતે સૂત્ર આપણું શું લખાશે? આ રીતે બરાબર. અહીં એપ્સિલોન 2 ની જગ્યાએ માઇનસ એપ્સિલોન 2 મૂકવાનું, બરાબર છે? એટલે છેડા ઉલટાયા છે એ પ્રકાર. તો એ રીતે પણ આ ઇક્વિવેલન્સ તો જે છે એ મુજબ જ લખાશે. આ ઇક્વિવેલન્સ તો જે પ્રમાણે 1/r1 + 1/r2, એટલે કે r ઇક્વિવેલન્સ = r1 / r2 / r1 + r2 લખાય. બોલો ખબર પડે? તો જરા જેમ શ્રેણી જોડાણમાં વિદ્યુત કોષના છેડાઓ ઉલટા હતા તો એ વખતે કહીએ તો બાબત અહીંયા મળતી હતી એ રીતે, તો એ પ્રમાણે આપણે અહીંયા બાબત વિચારીશું અને એને ક્લિયર. તો છેડા ઉલટા છે આ રીતે, તો અહીંયા એપ્સિલોન 2 + ની જગ્યાએ માઇનસ, તો એ પ્રકારે કહીએ તો બાબત વિચારી શકાય. તો આ રીતે તમે એને ધ્યાનમાં રાખજો અને એને ક્લિયર કરજો. આ સૂત્રો પણ તમારે ધ્યાન રાખવાના છે. ખાસ આ પ્રકારે જયારે સમાંતર જોડાણ હોય એટલે આપણે એના દાખલાઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાયેલા છે, હું તમને ગણાવું છું એ પ્રકારે, એટલે તમને આપોઆપ આ બધી બાબતો ક્લિયર થઈ જશે, એટલે તમે એને માઇન્ડમાં એકદમ વ્યવસ્થિત રીતે સેટ થઈ જશે. તો જરા એક્ઝામ્પલ એના આના રિલેટેડ એક્ઝામ્પલ જે છે એને હું જરા ક્લિયર કરું છું. તો આપણે પહેલો દાખલો ગણીએ છીએ. એમસીક્યુ છે, પૂછાયેલો છે સ્પર્ધાત્મક પરીક્ષામાં, બરાબર છે? તો જુઓ રકમ લખું છું, એપ્સિલોન ઈએમએ, એપ્સિલોન ઈએમએ અને મોલ આર આંતરિક અવરોધ ધરાવતા, આંતરિક અવરોધ ધરાવતા 5 વિદ્યુત કોષો, 5 વિદ્યુત કોષો, 5 વિદ્યુત કોષો સમાંતરમાં કે શ્રેણીમાં, સમાંતરમાં શ્રેણીમાં, એટલે આપણે એકવાર આ 5 વિદ્યુત કોષોને સમાંતરમાં જોડીએ અને પછી એ જ 5 વિદ્યુત કોષોને શ્રેણીમાં જોડીએ, બરાબર છે? તો સમાંતરમાં કે શ્રેણીમાં જોડવામાં આવે ત્યારે, જોડવામાં આવે ત્યારે બાહ્ય અવરોધમાંથી, બાહ્ય અવરોધમાંથી વહેતો પ્રવાહ, એટલે બાહ્ય અવરોધ જે આર જોડે ને આપણે સમાંતરમાં જોડીએ તો બાહ્ય અવરોધમાંથી જે પ્રવાહ વહેતો હોય, શ્રેણીમાં જોડીએ તો બાહ્ય અવરોધમાંથી જે પ્રવાહ વહેતો હોય એ કેવો હોય? અવરોધમાંથી વહેતો પ્રવાહ સમાન હોય, સમાન હોય તો ગુણોત્તર આર, કેપિટલ આર એટલે બાહ્ય અવરોધ અને આંતરિક અવરોધ નો ગુણોત્તર કેટલો હોય, બરાબર છે? વિકલ્પ આપેલા છે, આ કેરેલાની પરીક્ષામાં પૂછાયેલો છે સ્પર્ધાત્મક પરીક્ષામાં, બરાબર, કેરેલા ની પરીક્ષામાં પૂછાયેલો છે. વિકલ્પ આપેલા છે 2 1/2, 1/5, 1 અને 5 નો, એમાં 5 વિકલ્પો હોય છે. કેરેલાની જે પરીક્ષા છે એમાં 5 વિકલ્પો આપવામાં આવે છે, બરાબર? તો એ પ્રમાણે કહીએ તો અહીં બાબત, તો જરા એકવાર આ રકમને જરા તમે સમજો વ્યવસ્થિત રીતે, એકવાર વાંચો. ચલો આ જે સૂત્ર છે એ કોના માટેનું છે? સમાંતર જોડાણ, શ્રેણી જોડાણ માટેનું. ગઈકાલનું સૂત્ર યાદ કરો, I બરાબર એપ્સિલોન ઇક્વિવેલન્ટ અપોન R + R ઇક્વિવેલન્ટ, તો n એપ્સિલોન / R + m એપ્સિલોન n R, બરાબર? તો આવી રીતે કહીએ તો બાબત છે, તમારે એ રીતે વિચારવાની છે અને એને ક્લિયર કરવાની છે. તો આ રીતે એને ધ્યાનમાં રાખજો, બરાબર છે? તો શ્રેણી જોડાણની જે આપણે વાત કરી રહ્યા છીએ એ પ્રકારે, તો અહીં વસ્તુ આપણે ક્લિયર કરીશું.
અને એ બાબત આપણે અહીંયા વિચારીશું. તો અહીંયા શ્રેણી જોડાણ જ્યારે આપણે અહીંયા ધ્યાનમાં લઈએ છીએ, બરાબર છે, તો i બરાબર એપ્સિલોન ક્યુબ આગે આ શ્રેણી માટે. હવે જુઓ કેટલા વિદ્યુત કોષો છે, પાંચ. પાંચ વિદ્યુત કોષોને પહેલા શ્રેણીમાં જોડો. તો શ્રેણીમાં જોડીએ તો એ વખતે એનો પ્રવાહ, એટલે હું પહેલા તો અહીંયા વાત કરું. ચલો પહેલા શ્રેણી જોડાણમાં, શ્રેણી જો EMF એપ્સિલોન છે આંતરિક અવરોધ દરેકનો, કેટલા વિદ્યુત કોષો છે, પાંચ. એટલે હું અહીં શ્રેણી જોડાણ, તો સૂત્ર શું થશે, I બરાબર N એપ્સિલોન ભાગ્યા R પ્લસ N R, ખબર પડી. પણ અહીંયા N બરાબર 5 મૂકી દો, N બરાબર 5, 5 લીધો એટલે 5 એપ્સિલોન અપોન R પ્લસ 5 R, બરાબર. આને નંબર 1 આપો. ચલો ક્લિયર, આ કયું જોડાણ, શ્રેણી જોડાણ, બરાબર છે. હવે સમાંતર જોડાણ, ચલો સમાંતર પાંચ વિદ્યુત કોષોનું સમાંતર જોડાણ કરવાનું. તો ચલો એ પ્રવાહને હું ખાલી જુદો પાડવા અત્યારે હાલ આઈડેશ કરું છું, પણ હા અહીંયા એવું લખ્યું છે કે વહેતો પ્રવાહ સમાન હોય, શ્રેણી જોડાણ કરો સમાન, એટલે આઈ બરાબર આઈડેશ શું કરવાનું. તો ચલો અહીં આપણી પાસે સમાંતર જોડાણનું સૂત્ર આવ્યું છે, જુઓ તો એન એપ્સિલોન અપોન એન આર પ્લસ આર, એન એપ્સિલોન અને એન આર પ્લસ. ચલો ઓકે, તો એ રીતે આપણે અહીંયા બાબત વિચારીએ. તો ચલો અહીં પાંચ મૂકી દો, તો આઈ ડેસ બરાબર એન બરાબર પાંચ મૂક્યા છે, એન વિદ્યુત કોષોની સંખ્યા કેટલી છે, પાંચ. તો આઈ ડેસ બરાબર ફાઈવ, સોરી એન છે ને ઉપર, તો એન, ચલો ફાઈવ એપ્સિલોન અપન ફાઈવ આર પ્લસ મોલ આર, ક્લિયર. ચલો તો હવે અહીં લખીશું, પણ આઈ બરાબર શું ભાઈ, આઈ ડેસ, તો બે ને સરખાઈ દો. ચલો તો ફાઈવ એપ્સિલોન અપન કેપિટલ આર પ્લસ ફાઈવ આર ઇઝ ઇક્વલ ટુ ફાઈવ એપ્સિલોન અપન ફાઈવ કેપિટલ આર પ્લસ સ્મોલ આર. જરા સૂત્રો ક્લિયર રાખજો એ મુજબ, બરાબર છે. ચલો ફાઈવ એપ્સિલોન કેન્સલ, તો ધેર ફોર કેપિટલ આર પ્લસ ફાઈવ આર ઇઝ ઇક્વલ ટુ ફાઈવ કેપિટલ આર પ્લસ સ્મોલ આર. ચલો ખબર પડી, એકદમ સરળ બાબત છે, મજાની બાબત પૂછાયેલી છે, બરાબર. એને આપણે આ રીતે ક્લિયર કરીએ છીએ. ચલો હવે અહીં આપણે વાત કરીએ, તો આની અંદર આ કેપિટલ આર પ્લસ ફાઈવ, હવે મારે શું લાવવાનું, કેપિટલ આર ફાઈવ, એટલે હું એક બાજુ કેપિટલ આર વાળા બાજુ, તો કેપિટલ આર આ બાજુ આવે, તો ફાઈવ આર માઇનસ આર ઇઝ ઇક્વલ ટુ ફાઈવ સ્મોલ આર માઇનસ સ્મોલ આર, તો 4r is equal to 4 small r, 4 4 cancel, capital R by small r is equal to 1, તો ગુણોત્તર કેટલો આવ્યો ભાઈ, 1, આપણો જવાબ બી જવાબ સાચો. બોલો ખબર પડી. તો આ પ્રકારે આપણે અહીં બાબત વિચારીએ છીએ અને ક્લિયર કરીએ છીએ, બરાબર. ચલો બીજો એક એમસીક્યુ છે, બરાબર છે, આપણે એની પણ અહીંયા વાત કરી લઈએ, બરાબર છે. આના આ સૂત્રોનો ઉપયોગની વાત છે. ચલો તો અહીં આપણે વાત કરીએ, 1 ઓહ્મ આંતરિક અવરોધની 10 વોલ્ટ ની બેટરી એટલે વિદ્યુત કોષ અને 0.6 ઓહ્મ અને 0.6 ઓહ્મ આંતરિક અવરોધ ની 15 વોલ્ટની બેટરી ને વોલ્ટ મીટર સાથે સમાંતરમાં જોડવામાં આવે છે. આકૃતિ તમને આપેલી છે, હું દર્શાવું છું આકૃતિ મુજબ જોઈએ. તો વોલ્ટ મીટર નું માપ, વોલ્ટ મીટર નું માપન, એટલે વોલ્ટ મીટર નું માપ ખાલી જગ્યા ની નજીકમાં હશે, ખાલી જગ્યા ની નજીકમાં હશે. ચલો અહીંયા જે પરિપથ આપેલો છે એ આ પ્રકારે, દસ વોલ્ટની બેટરી
આને તમને આ રીતે પરિપથ રકમમાં આપેલો છે ને, અહીંયા વોલ્ટમીટર જોડેલું છે. વોલ્ટમીટર બરાબર કેટલા વોલ્ટની બેટરી છે? આ પહેલી બેટરી 10 વોલ્ટ અને આંતરિક અવરોધ 1 ઓહ્મ, પછી આ 15 વોલ્ટ અને આ આંતરિક અવરોધ 0.6 ઓહ્મ. 15 એટલે તમે પ્રમાણે ક્લિયર કરજો. એટલે હવે જુઓ આ રીતે આકૃતિ આપેલી છે અને એવું કીધું છે કે આ વોલ્ટમીટર જે છે એ વોલ્ટમીટરમાં કેટલો વોલ્ટેજ મપાતો હશે, વોલ્ટમીટરનું માપન શું હશે, બરાબર છે? તો એ બાબત ક્લિયર કરવાની છે. એના વિકલ્પો આપેલા છે બરાબર 11.9 વોલ્ટ, 13.1 વોલ્ટ, 12.5 વોલ્ટ અને 24.5 વોલ્ટ. ચલો તો આ પ્રકારે તમને બાબત આપવામાં આવેલી છે અને એ રીતે તમને અહીંયા ક્લિયર કીધું છે. તો આપણે અહીં આને કેવી રીતે બાબત વિચારીશું, તો જુઓ એક વસ્તુ સમજી લો. આ રીતે બેના ધન, બે બંનેના ધન એક જ બાજુ છે, એટલે ટૂંકમાં જોડાણ જુઓ. આ રીતે બંનેના ધન એક બાજુ બરાબર, એટલે આપણે અહીંયા ખાલી માટે હું તમને વાત કરું. ચલો આ એપ્સિલોન છું અને આર છું, અને હવે દૂર કરશું. ચલો આ આકૃતિને હું આવી રીતે તમને સમજાવવા પ્રયત્ન કરું છું. હવે અહીંયા આ રીતે વોલ્ટમીટર જોડી દીધું, ખબર પડી? ક્લિયર? એટલે આઉટ થઈ ગયું જોડાણ. આ બે કોમન લાઈ દીધા, એટલે મીન્સ બે વિદ્યુત કોષો કેવા જોડાણમાં છે? સમાંતર. એટલે આ બે વિદ્યુત કોષો શું છે? સમાંતર. તો આ વોલ્ટમીટર નું માપન એ સમતુલ્ય EMF જેટલું હશે. અને બીજી બાબત, અહીં ખાલી જગ્યાની નજીકમાં હશે, એક્ઝેક્ટ નહીં, આગુ પાછું હશે. અહીંયા કોઈ બાહ્ય અવરોધ જોડ્યો નથી, એટલે એ પ્રકારે કહીએ તો અહીં બાબત એ છે કે આ જે આનું જે સમાંતર જોડાણ કહેવાશે, સમાંતર જોડાણનું જે સમતુલ્ય EMF હશે એ આ વોલ્ટમીટર માપતું હશે. તો આપણે આ જે છે આ જ વસ્તુને મેં અહીંયા તો એપ્સિલોન 1 કેટલું 10 વોલ્ટ, આનો આંતરિક અવરોધ R1 કેટલો 1 ઓહ્મ, એ જ રીતે એપ્સિલોન 2 કેટલું 15 વોલ્ટ અને આંતરિક અવરોધ R2 કેટલો 0.6 ઓહ્મ, બરાબર છે? તો આનું સમતુલ્ય EMF એપ્સિલોન ઇક્વિવેલન્ટ બરાબર એપ્સિલોન 1 R2 પ્લસ બે વિદ્યુત કોષ છે, એપ્સિલોન 1 R2 પ્લસ એપ્સિલોન 2 R1 ભાગ્યા R1 પ્લસ R2. ચલો આમાં જરા મૂકી દો એપ્સિલોન ઇક્વિવેલન્ટ, અહીંયા બે વિદ્યુત કોષોનો સમાંતર જોડાણ થયું છે એટલે એ પ્રમાણે. તો એપ્સિલોન ઇક્વિવેલન્ટ છે એપ્સિલોન 1 કેટલું 10, R2 કેટલું 0.6 પ્લસ એપ્સિલોન 2 કેટલું 15, R1 કેટલું 1 ભાગ્યા 1 પ્લસ 1.6 એટલે 1.6, અહીંયા લખીશું 0.6 સોરી 6 પ્લસ 16 બાય 1.6, તો 15 ને 6 21, 21 ભાગ્યા 1.6, જરા 21 ભાગ્યા 1.6 કરજો, 21 ભાગ્યા 1.6 તો જવાબ એનો આવશે લગભગ 13.125 કેવો આવશે, એટલે 13.1 આપણે લખી દઈશું એપ્સિલોન ઇક્વિવેલન્ટ 13.5, એટલે લગભગ આટલો આવશે. એ મુજબ આપણને જવાબ શું મળશે આની અંદર 13.1. બોલો ખબર પડી? ક્લિયર? તો આ રીતે આપણે અહીં બાબત એને વિચારીશું અને એને ક્લિયર કરીશું. તો આ રીતે તમારે એને ધ્યાન રાખવાનું થશે, બરાબર છે? તો બોલો ખ્યાલ આવે કે ના આવે, સમજ પડે? તો આ રીતે આવી રીતે MCQ આપણે વિચારી શકીએ છીએ. બીજા પણ છે, મેં તમને આ સમાંતર જોડાણને અનુરૂપ એક્ઝામ્પલ ગણાયા છે અને આપણે પ્રેક્ટિસ કરી અને એ રીતે આપણે એને ક્લિયર કરીશું. તો આ રીતે બાબત વિચારીશું આપણે આગળ ઉપર. હવે નેક્સ્ટ આગળ હું વિરામ લઉં છું, નેક્સ્ટ આપણે આગળ મળીશું. થેન્ક યુ.